બર્ડ્સ એટલે કે પક્ષીઓ વિશે શીખીશું. તો ચાલો શરૂ કરીએ. બાળકો, આ છે મોર. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. બાળકો, આ ઢેલ છે. બાળકો, આ કબૂતર છે. એ આપણા ઘર આંગણાનું પક્ષી છે. એ રાખોડી રંગનું કે ક્યારેક સફેદ રંગનું પણ જોવા મળે છે. આ છે કબૂતર. બાળકો, આ છે પોપટ. પોપટ એ પાલતુ પક્ષી છે. તે પોતાની લીલા પીંછા અને લાલ ચાંચ સાથે ખૂબ સુંદર લાગે છે. આપણે તેને પાંજરામાં રાખીએ છીએ. પોપટને મરચાં ખૂબ જ ભાવે છે. બાળકો, આ છે કાગડો. કાગડાના શરીરનો રંગ કાળો હોય છે અને તે રહેવા માટે માળો બાંધે છે. બાળકો, આ છે નાની નાની ચકલી. તે ભારતમાં બધે જ જોવા મળે છે. બાળકો, આ કાબર છે. બાળકો, આ છે કોયલ. કોયલનો રંગ કાળો હોય છે અને તેનો અવાજ ખૂબ જ મધુર હોય છે. બાળકો, આ છે હોલો અને એ અદ્દલ કબૂતર જેવું દેખાતું પક્ષી છે. આ છે કૂકડો. કૂકડો તે સૌથી પહેલાં સવારે કૂકડે કૂક એમ બોલીને બધાને જગાડે છે. બાળકો, આ છે મરઘી. મરઘી ઈંડા આપે છે. બાળકો, આ છે ટીટોળી. ટીટોળી મોટે ભાગે તળાવની નદી કિનારે જોવા મળે છે. બાળકો, આ છે બતક. બતક જમીન પર અને પાણીમાં એમ બંને જગ્યાએ રહી શકે છે. બાળકો, આ છે બગલો. તે સામાન્ય રીતે સફેદ રંગનો હોય છે. તેની ચાંચ લાંબી હોય છે અને તે પાણીમાંથી માછલી સરળતાથી લાંબી ચાંચને લીધે પકડી શકે છે. બાળકો, આ છે હંસ. હંસ ખૂબ જ સફેદ રંગના હોય છે. તે પાણીમાં રહે છે અને સરોવરની નજીક જોવા મળે છે. બાળકો, આ છે સુરખાબ. સુરખાબ ગુજરાત રાજ્યનું પક્ષી છે. બાળકો, આ છે સારસ. તે હંમેશા જોડીમાં જ જોવા મળે છે. બાળકો, આ શાહમૃગ છે. તેની ડોક અને પગ લાંબા હોય છે. તેના પીંછા મરઘી જેવા હોય છે. આ ઘુવડ છે. તેની ચાંચ અણીદાર અને ગોળ હોય છે. તે રાતે જાગતું પક્ષી છે. બાળકો, આ ગરુડ છે. તે એક શિકારી પક્ષી છે. તે આકાશમાં ખૂબ ઊંચે સુધી ઉડી શકે છે. બાળકો, આ ગીધ છે. તે પણ એક શિકારી પક્ષી છે. બાળકો, આ બાજ છે. તે પણ શિકારી પક્ષી છે. બાળકો, આ સમડી છે. તેની આંખો ખૂબ જ તીક્ષ્ણ હોય છે. તે ખૂબ ઊંચે સુધી ઉડી શકે છે અને શિકારને જોઈ શકે છે. બાળકો, આ ચામાચીડિયું છે. તે ઊંધું લટકતું પક્ષી છે. બાળકો, આ કલકલિયું છે. તેની ચાંચ લાંબી હોય છે અને તે રંગબેરંગી દેખાય છે. બાળકો, આ બુલબુલ છે. તે મોટે ભાગે વનવગડામાં જોવા મળે છે. બાળકો, આ કાકા કૌવા નામનું પક્ષી છે. તેનો રંગ કાળો હોય છે અને ચાંચ પોપટની જેમ વાંકી હોય છે. બાળકો, આ સુઘરી છે. તે હંમેશા કૂવો કે આવાવાળું જગ્યામાં માળો બાંધે છે અને તેનો માળો સૌથી સુંદર હોય છે.
બાળકો આ પીળક છે, તે વનવગડાનું પક્ષી છે. બાળકો આ તેતર છે, તેનો રંગ બદામી હોય છે. બાળકો આ કીવી નામનું પક્ષી છે, તેની ચાંચ લાંબી હોય છે. બાળકો આ લક્કડખોદ પક્ષી છે, તેની ચાંચ અણીદાર અને મજબૂત હોય છે. તે ઝાડના થડમાં ચાંચ મારી બખોલ જેવું બનાવે છે.